રાસાયણિક સંતુલનનો નિયમ અને સંતુલન અચળાંક. પ્રક્રિયકો અને નિપજોના સંતુલન સ્થિતિમાંના મિશ્રણને સંતુલન મિશ્રણ કહે છે. આપણે સંતુલન સ્થિતિએ પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતા તથા તેમની વચ્ચેના સંબંધનો અભ્યાસ કરીશું. ધારો કે એક સરળ પ્રતિવર્તી પ્રક્રિયા આ પ્રમાણે છે: a પ્લસ b પ્રતિવર્તી પ્રક્રિયા c પ્લસ d. આ પ્રક્રિયામાં a અને b ને પ્રક્રિયકો કહે છે અને c અને d ને નિપજો કહે છે. આ પ્રક્રિયામાં પ્રક્રિયકો અને નિપજોના મોલ 1:1 છે એમ અર્થ થાય. પરંતુ બધી જ પ્રક્રિયામાં આવું ન હોય, તેથી તેમના મોલ દર્શાવવા જરૂરી છે. સંતુલિત પ્રક્રિયા જ મોલની સંખ્યા નક્કી કરશે, જેમ કે N2G પ્લસ 3H2G પ્રતિવર્તી પ્રક્રિયા 2NH3G. ઘણી બધી પ્રતિવર્તી પ્રક્રિયાઓમાંના પ્રાયોગિક અભ્યાસ પરથી નોર્વેના વૈજ્ઞાનિકો ગુલ્ડબર્ગ અને વાગે 1864માં દર્શાવ્યું કે સંતુલન મિશ્રણમાંના પદાર્થોની સાંદ્રતા આ સંતુલન સમીકરણથી દર્શાવી શકાય છે: Kc = C/D/A/B નિપજોની સાંદ્રતાનો ગુણાકાર અપોન પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર. જ્યાં Kc સંતુલન અચળાંક છે અને કૌંસ પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતા મોલ લીટર ઇન્વર્સ અથવા એમમાં દર્શાવે છે. સંતુલન સમીકરણ સક્રિય દળ એટલે કે જથ્થાના નિયમ તરીકે પણ જાણીતું છે, કારણ કે રસાયણશાસ્ત્રની શરૂઆતના વર્ષોમાં સાંદ્રતાને સક્રિય દળ કહેવામાં આવતું. આપણે હવે કોઈ એક સામાન્ય પ્રક્રિયાના સંતુલન અચળાંક માટેનું સમીકરણ ઉપજાવીએ. ધારો કે કોઈ એક પ્રક્રિયા આ પ્રમાણે થાય છે, જેમાં પ્રક્રિયકો અને નિપજોને તેમના યોગ્ય મોલ A, B, C અથવા D સાથે સમતુલિત સ્વરૂપમાં દર્શાવી છે. સ્મોલ a કેપિટલ A પ્લસ સ્મોલ b કેપિટલ B પ્રતિવર્તી પ્રક્રિયા સ્મોલ c કેપિટલ C પ્લસ સ્મોલ d કેપિટલ D. ગુલ્ડબર્ગ અને વાગના નિયમના આધારે પુરોગામી પ્રક્રિયાનો વેગ vf ચલે છે into bracket capital A raised to small a into bracket capital B raised to small b અથવા vf = kf into bracket capital A raised to small a into bracket capital B raised to small b. જ્યાં kf = પુરોગામી પ્રક્રિયાનો સમપ્રમાણતા અચળાંક છે. પ્રતિગામી પ્રક્રિયાનો વેગ vr ચલે છે into bracket capital C raised to small c into bracket capital D raised to small d અથવા vr = kr into bracket capital C raised to small c into bracket capital D raised to small d. જ્યાં vr = પ્રતિગામી પ્રક્રિયાનો સમપ્રમાણતા અચળાંક છે. સંતુલન સમયે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાના વેગ સરખા થાય, તેથી vf = vr એટલે કે kf into bracket capital A raised to small a into bracket capital B raised to small b is equal to kr into bracket capital C raised to small c into bracket capital D raised to small d. માટે kf upon kr is equal to into bracket capital C raised to small c into bracket capital D raised to small d upon into bracket capital A raised to small a into bracket capital B raised to small b is equal to kc. સમીકરણ 6. જ્યાં kc is equal to kf upon kr. આમ સંતુલન પ્રાપ્ત થાય ત્યારે કોઈપણ પ્રક્રિયામાંના પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતા તથા તેમના તત્વયોગમિતીય ગુણાંકો નક્કી કરીએ તો સાંદ્રતા સંતુલન અચળાંક Kc મેળવી શકાય. કેટલીક પ્રક્રિયાઓના સંતુલન અચળાંક આ પ્રમાણે દર્શાવાયા છે:
પહેલું H2 પ્લસ I2 પ્રતિવર્તી પ્રક્રિયા 2HI Kc is equal to into bracket HI raised to 2 upon into bracket H2 into bracket I2. બીજું N2 plus 3H2 प्रतिवर्ती प्रक्रिया 2NH3 Kc is equal to NH3 square upon into bracket N2 into bracket H2 cube. ત્રીજું 4NH3 plus 5O2 प्रतिवर्ती प्रक्रिया 4NO plus 6H2O. Kc is equal to into bracket NO raised to 4 into bracket H2O raised to 6 upon into bracket NH3 raised to 4 into O2 raised to 5. આપણે H2 અને I2 વચ્ચેની પ્રક્રિયા વિશે વિચારીએ. આ પ્રક્રિયાને આ પ્રમાણે લખી શકાય. H2G plus I2G प्रतिवर्ती प्रक्रिया 2HIG प्रक्रियकोनी निपजो तरफ माटे Kc is equal to HI square upon into bracket H2 into bracket I2. સમીકરણ 7. હવે પ્રક્રિયા આ પ્રમાણે લખી શકાય. 2HIG प्रतिवर्ती प्रक्रिया H2G plus I2G निपजनी प्रक्रियको तरफ माटे K dash C is equal to into bracket H2 into bracket I2 upon into bracket HI square. સમીકરણ 8. સમીકરણ 7 અને 8 એકબીજાના પ્રતીપ એટલે કે વ્યસ્ત છે, જેમાં K dash C is equal to 1 upon KC થશે. આમ પુરોગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક પ્રતિગામી પ્રક્રિયાના સંતુલન અચળાંકનો પ્રતીપ છે. ઉપરની પ્રક્રિયાને આ પ્રમાણે લખી શકાય છે. 1/2 H2G plus 1/2 I2G प्रतिवर्ती प्रक्रिया HIG. આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક લખીએ તો માટે K dash C is equal to into bracket HI upon into bracket H2 raised to 1/2 into bracket I2 raised to 1/2 is equal to big bracket into bracket HI square upon into bracket H2 into bracket I2 raised to 1/2. સમીકરણ 9 માટે K dash C is equal to KC 1/2. પ્રક્રિયા H2G plus I2G प्रतिवर्ती प्रक्रिया 2HIG ने N वडे गुणता NH2G plus NI2G प्रतिवर्ती प्रक्रिया 2NHIG. संतुलन अचळांक is equal to KC raised to N થશે. આથી આ પ્રમાણે સંબંધ લખી શકાય. રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ સ્મોલ a કેપિટલ A પ્લસ સ્મોલ b કેપિટલ B प्रतिवर्ती प्रक्रिया स्मॉल c कैपिटल C प्लस स्मॉल d कैपिटल D. संतुलन अचळांक KC स्मॉल c कैपिटल C प्लस स्मॉल d कैपिटल D प्रतिवर्ती प्रक्रिया स्मॉल a कैपिटल A प्लस स्मॉल b कैपिटल B. संतुलन अचळांक K dash C is equal to 1/KC. रासायनिक प्रक्रियाનું સમીકરણ N into small a capital A plus N into small b capital B प्रतिवर्ती प्रक्रिया N into bracket small c capital C plus N into small d capital D. संतुलन अचळांक KC raised to N is equal to into bracket KC raised to N. KC નો એકમ શું હશે? વિચારો અને ચકાસો. વાયુમય પ્રક્રિયામાં જો સાંદ્રતા વિભાગીય એટલે કે
આંશિક દબાણમાં દર્શાવવામાં આવે તો સંતુલન અચળાંક પ્રક્રિયકો અને નિપજોના વિભાગીય દબાણ પરથી મેળવી શકાય. તેને Kp તરીકે દર્શાવાય છે. આપણે એક વાયુમય પ્રક્રિયાનો વિચાર કરીએ. સ્મોલ a કેપિટલ A G પ્લસ સ્મોલ b કેપિટલ B G પ્રતિવર્તી પ્રક્રિયા સ્મોલ c કેપિટલ C G પ્લસ સ્મોલ d કેપિટલ D G. આ પ્રક્રિયામાંના પ્રક્રિયકો અને નિપજોના વિભાગીય આંશિક દબાણો અનુક્રમે Pa, Pb, Pc અને Pd તરીકે દર્શાવીએ તો સંતુલન અચળાંક Kpનું સમીકરણ આ પ્રમાણે દર્શાવી શકાય. માટે Kp is equal to P capital C raised to small c dot P capital D raised to small d upon P capital A raised to small a dot P capital B raised to small b raised to small b.